મિત્રો, તમારું મારી આ યુટ્યુબ ચેનલ ટોટો માહિતી પર ફરીથી હાર્દિક સ્વાગત છે। શું તમે એલપીજી ગેસ સિલિન્ડર વાપરો છો? તો આ સમાચાર તમારા માટે જ છે। શું તમે રસોઈમાં એલપીજી ગેસ વાપરો છો? તો હવે ફરી જે ફ્રીમાં ખરીદવાની છે એલપીજી સિલિન્ડર, એની જે સ્કીમ જાહેર કરવામાં આવી છે, એની જે યોજના જાહેર કરવામાં આવી છે, એના વિશે આપણે આજે માહિતી મેળવશું। એલપીજી ગ્રાહક માટે એક મોટી રાહત આવી રહી છે, એ પણ આજના વિડીયોમાં જાણવાનું છે। તો આ વિડીયોને અંત સુધી જોતા રહો। તેમજ PMUY એટલે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ જે સ્કીમ લાગુ પાડવામાં આવશે એના વિશે પણ આજે જાણવાનું છે, અને આ સ્કીમની અંદર કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ પણ આજના વિડીયોમાં જાણવાનું છે। તો આ વિડીયોને અંત સુધી જોતા રહો, અને જો તમે મારી આ યુટ્યુબ ચેનલ ટોટો માહિતી પર નવા હો તો મારી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, તેમજ લાઈક કરો અને શેર કરો। મોદી સરકારની આ સ્કીમમાં ગ્રાહકોને હવે મળશે મોટી રાહત, ફ્રીમાં ખરીદી શકશે એલપીજી સિલિન્ડર। શું છે સ્કીમ, શું રાહત મળવાની છે, આજના વિડીયોમાં જાણવાનું છે। તો આ વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા અને અંત સુધી જોતા રહો। ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી કનેક્શન મેળવનાર ગ્રાહકને કોરોના સંકટમાં મોટી રાહત મળી શકે છે। મળતી માહિતી અનુસાર તેલ કંપનીઓ ઈએમઆઈ ડેફરમેન્ટ સ્કીમની મુદત 1 વર્ષ સુધી વધારી શકે છે। પહેલાં આ મુદત જુલાઈ 2020માં પૂર્ણ થઈ રહી હતી। એનો અર્થ એ છે કે આવનારા 1 વર્ષ સુધી ઉજ્જવલા યોજનાના ગ્રાહકો જે એલપીજી સિલિન્ડર ખરીદતા હતા તેમને હવે ઈએમઆઈની કોઈ પણ રકમ આપવાની જરૂર રહેશે નહીં। આ યોજનામાં આ સુવિધા તેમને સરળતાથી મળી રહે છે, અને કઈ રીતના મેળવવી આ જે સુવિધા છે, આ સુવિધાની જે લાભ છે, યોજનાનો લાભ છે, એ કઈ રીતના મેળવો એ આપણે જોવાનું છે। ઉજ્જવલા યોજનાના ગ્રાહકોને મળી શકે છે ફાયદો, ઈએમઆઈ ડેફરમેન્ટની મુદત 1 વર્ષ સુધી વધી શકે છે। જાણો કયા ડોક્યુમેન્ટ અને પ્રોસેસથી મળશે આ સુવિધાનો લાભ। તો આ વિડીયોને અંત સુધી જોતા રહો। સુવિધા શું છે? ઉજ્જવલા યોજનાના આધારે જ્યારે તમે એલપીજી કનેક્શન લો છો ત્યારે ગેસ સગડી સાથેની કુલ રકમ તમારે 3200 રૂપિયાની હોય છે, જેમાં 1600 રૂપિયા સબસિડી રૂપે સરકાર તરફથી આપવામાં આવે છે, અને બાકીના જે 1600 રૂપિયા છે એ રૂપિયાની રકમ તેલ કંપની આપે છે। પણ ગ્રાહકોને ઈએમઆઈના રૂપે રૂપિયા 1600 રૂપિયાની બાકી રકમ કંપનીઓ આપી રહી છે, અને ઈએમઆઈનો જે સ્ટ્રક્ચર છે એ એવું હોય છે કે ગ્રાહકોને અલગથી રૂપિયા આપવાની જરૂર રહેતી નથી। જે 3200 રૂપિયા તમે જ્યારે સબસિડી આ સગડી ગેસ સગડી સાથે કુલ મળીને 3200 રૂપિયાની તમે ચૂકવણી કરવાની જે જરૂરિયાત હોય છે, તેની અંદર 1600 રૂપિયા સબસિડી રૂપે સરકાર આપે છે, અને બાકીના 1600 રૂપિયા તેલ કંપની આપે છે। પણ જે ગ્રાહકને ઈએમઆઈના રૂપે 1600 રૂપિયા જે બાકીના રકમ હોય છે એ કંપનીઓને આપવાના રહે છે, એટલે કે 1600 રૂપિયાની ઈએમઆઈ એટલે તમારે હપ્તો ભરવાનો રહેતો હોય છે। પરંતુ ઈએમઆઈનું સ્ટ્રક્ચર એવું હોય છે કે ગ્રાહકને અલગથી રૂપિયા આપવાની જરૂર રહેતી નથી। જ્યારે તમે એલપીજીની રિફિલ કરાવો છો, જ્યારે એલપીજી બાટલો ભરાવા જાઓ છો, ત્યારે તમારા ખાતામાં જે રકમ સબસિડી નહીં, જે રકમ ડીબીટ રૂપે આવવી જોઈએ તે સીધી કંપનીના એકાઉન્ટમાં આપવામાં આવે છે। એટલે કે તમે જ્યારે એલપીજીની રિફિલ ભરાવા જાઓ છો ત્યારે જે તમારા ખાતામાં ડેબિટ રકમ થવી જોઈએ, જે રકમ આવવી જોઈએ, એ રકમ સીધી કંપનીના જે એકાઉન્ટ હોય છે ત્યાં જાય છે। આ રકમ ત્યાં સુધી આપવામાં આવે છે જ્યાં સુધી તમારા 1600 રૂપિયા ન થાય। એટલે કે જે સરકાર તરફથી તમને સબસિડી મળે છે 1600 રૂપિયા, એ ડાયરેક્ટ કંપનીને વ્યા જાય છે। કંપનીને શું કામ જાય છે? કારણ કે કંપનીએ જે તેલ કંપની હોય છે એને પહેલાં 1600 રૂપિયા તમારી જે બાકીની સબસિડી હોય છે એ 1600 રૂપિયા તમને આપ્યા હોય છે। એ 1600 રૂપિયાનો હપ્તો જ્યાં સુધી પૂરો ન થાય ત્યાં સુધી તમારા ખાતામાં જે ડેબિટ થયેલી રકમ હોય છે એ સીધી કંપનીના એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે। જ્યાં સુધી 1600 રૂપિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી આ પ્રોસેસ ચાલુ રહે છે। આ રકમ ત્યાં સુધી આપવામાં આવે છે જ્યાં સુધી 1600 રૂપિયા ન થાય। એટલે કે જે તમારો હપ્તો હોય છે 1600 રૂપિયા જે કંપની આપે છે એ ઈએમઆઈ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ 1600 રૂપિયા ડાયરેક્ટ કંપનીના ખાતામાં જમા થઈ જાય છે। એકવાર આ ચૂકવ્યા બાદ ફરીથી તમને સબસિડી
રકમ મળવા લાગે છે. એટલે કે એક વખત તમે 1600 રૂપિયા કંપનીને જમા કરાવી દીધા પછીથી ફરીથી તમને જે આ ઈએમઆઈ છે, જે સબસિડી છે, એ તમને રકમ ફરીથી મળવા લાગે છે. ઈએમઆઈ તો તમારે પૂર્ણ થઈ જાય, પરંતુ જે સબસિડી સરકાર તરફથી મળે છે એ સબસિડી ફરીથી મળે છે. આ યોજનામાં અરજી કઈ રીતના કરવાની રહેશે? પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના આધારે ગેસ કનેક્શન માટે બીપીએલ પરિવારની કોઈ પણ મહિલા અરજી કરી શકે છે. બીપીએલ પરિવારની મહિલા જ અરજી કરી શકે છે. આ માટે તમારે કેવાયસી ફોર્મ ભરીને નજીકના એલપીજી કેન્દ્રમાં જમા કરાવવાનું રહેશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં અરજી માટે 2 પેજનું ફોર્મ છે. જરૂરી દસ્તાવેજ: નામ, સરનામું, જનધન બેંક એકાઉન્ટ નંબર. અહીંયા તમારે જનધન બેંક એકાઉન્ટ નંબર નાખવાનો છે. બીજું એક બેંક એકાઉન્ટ નંબર ચાલશે નહીં. આધાર નંબર વગેરેની જરૂર પડે છે. અરજી સમયે તમારે એ પણ જાણવાનું છે કે તમારે 14.2 કિલોનો જે સિલિન્ડર આવે છે એ લેવાનો છે કે પછી 5 કિલોનો સિલિન્ડર લેવાનો છે. અહીંયા મને માફ કરજો, કિલોમીટર બોલાઈ ગયું છે, પરંતુ 14.2 કિલોનો સિલિન્ડર લેવાનો છે કે પછી 5 કિલોનો સિલિન્ડર લેવાનો છે એ તમારે જણાવવાનું રહેશે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનું ફોર્મ તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. આ જે યોજના છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, એની અંદર ડોક્યુમેન્ટની કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો પંચાયતી અધિકારી કે નગર નિગમ પાલિકા જે છે એ અધ્યક્ષ દ્વારા અધિકૃત બીપીએલ કાર્ડ, બીપીએલ રેશન કાર્ડ, ફોટો આઈડીમાં તમે આધાર કાર્ડ કે વોટર આઈડી એટલે કે ચૂંટણી કાર્ડ પણ આપી શકો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, રાશન કાર્ડની કોપી, ગેઝેટેડ ઓફિસર દ્વારા સર્ટિફાઈડ કોપી, એલઆઈસી પોલિસી અથવા બેંકની જે સ્ટેટમેન્ટ હશે. તમારે અહીંયા જે બેંક એકાઉન્ટ આપવાનો છે એ તમારે જનધન બેંક એકાઉન્ટ આપવાનો છે. બીજો એક બેંક એકાઉન્ટ આપવાનો નથી. બીપીએલ યાદીમાં નામની પ્રિન્ટ આઉટ. તો આ જો તમને માહિતી મેળવીએ છે તો તમને પણ એલપીજી જે છે એ ફ્રીમાં મળશે. અને આ જે માહિતી છે એ તમે વધુને વધુ શેર કરો.